નમસ્કાર મિત્રો, સ્વાદ સંહિતામાં આપનું સ્વાગત છે. આજે આપણે એક અલગ સહેલી રીતે ઊંધિયું બનાવવાની રેસીપી જોઈશું. જી હા, આપણે પિકનિક માટે જઈ રહ્યા છીએ. કારણ જિંદગી એક બાળક સમાન છે. બાળકને જો નવું રમકડું આપો તો તે 2-3 દિવસ ખુશ રહેશે, પછી એને નવું રમકડું જોઈશે. એ રમકડું એને ખુશ નહીં રાખી શકે. અને એવું જ જિંદગીનું છે. એને રોજ કંઈક નવું આપો તો એનો સમય ખુશીથી પસાર થશે. રોજ નવું શું આપશો? જે કામ કરવાથી તમને અત્યંત આનંદ થાય, આત્મીય આનંદ થાય એવા કામો. અમને સંગીતની કોઈ ધૂન છેડવાથી, બીજાઓને સુખ ઉપજે એવા કર્મો કરવાથી, ચિત્રકામ કરવાથી, મિત્રોને મળવાથી, રમતો રમવાથી, કોઈક નવું સર્જન કરવાથી, અને હા, કુદરતનો ખોળો ખૂંદવાથી, પહાડો અને જંગલોની ગલીઓમાં ઘૂમવાથી, દરિયા કિનારે રેતીમાં ટહેલવાથી આવો જ આત્મીય આનંદ મળે છે. જીવન કાપી રહ્યા છે એવું નહીં, પણ જીવન જીવી રહ્યા છે એવું લાગે. આજે એવા જ રમણીય સ્થળે આપણે આવી પહોંચ્યા છીએ. હે ઈશ્વર, તારા આ રૂપનો હું ચાહક છું. આ ધરતી આપણું ઘર છે. એને ચોખ્ખી રાખવી એ આપણી ફરજ છે. આ ચેનલ જોનાર સૌને અમારી અપીલ છે, જ્યાં પણ ફરવા જાઓ ત્યાં કોઈ પાણીની ખાલી બોટલ કે પડીકા, પ્લાસ્ટિકની બેગ જેવો ઇનઓર્ગેનિક કચરો ડસ્ટબિનમાં જ નાખીશું અથવા કલેક્ટ કરીને કચરાપેટી સુધી પહોંચાડીશું. આ રેસીપીમાં આપણે સુરતી વાલપાપડી, શક્કરિયા, રતાળુ, રવૈયા માટેના રીંગણ, બટાકા, ટામેટાં, લીલી તુવેર દાણા, ગાજર, એક કાચું કેળું, લીલું લસણ અને લીલા ધાણા, તે ઉપરાંત આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ, બધા શાકભાજી આપણે ધોઈને કટિંગ કરી લઈએ. મિત્રો, આ એક અભયારણ્ય છે. આવી જગ્યાઓ પર લાકડા સળગાવવા ન જોઈએ, કારણ કે એમાંથી પવન લાગતા તણખો ઉડીને જંગલ સળગાવી શકે છે. જેથી અમે આ ઉપકરણ રાખ્યું છે. આ પોર્ટેબલ ગેસ સ્ટવ સાથે 400-500 ગ્રામના મિની સિલિન્ડર આવે છે અને ખૂબ જ લાઇટ વેઇટ છે. જો આપને ઓનલાઈન ખરીદવો હોય એની લિંક ડિસ્ક્રિપ્શનમાંથી મેળવી શકશો. આપણે ઊંધિયાનો વઘાર કરી લઈએ. તેલ ગરમ થાય એટલે 1 ચમચી અજમો ઉમેરીશું. અજમો થોડો શેકાય ત્યારબાદ 1 ચમચી રાઈ અને 1 ચમચી જીરું ઉમેરીશું. 2 ચમચી હળદર ઉમેરી ચોપ કરેલું આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરી થોડું શેકાવા દઈશું. સુરતી વાલપાપડી અને તુવેર દાણા ઉમેરીશું, જેને આપણે 5 મિનિટ સુધી શેકાવા દઈશું. આ ઢાંકણ જ્યારે બંધ થશે ત્યારે હું તમને આસપાસમાં લઈ જઈશ.
આ જોઈને કબીરજીની એક સાખી યાદ આવે, કાગજ કેરી નાવ હૈ, સમુદ્ર જૈસો સંસાર, 5 કુબુદ્ધિ સંગ રહે તો ક્यों કર ઉતરે પાર. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. બટાકા, શક્કરિયા અને રતાળું ઉમેરીશું અને થોડું શેકાવા દઈશું. ત્યાં સુધી આપણે રીંગણ ભરી લઈશું. રીંગણને આ રીતે કટિંગ કરવા. એના મસાલા માટે 1 ચમચી મીઠું, 1 ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, 2 ચમચી ધાણા જીરું, 1 ચમચી આખી ખાંડ, લીલું લસણ, લીલા ધાણા અને 1 ચમચી ગરમ મસાલો મિક્સ કરી લઈશું. આમાં 1 ચમચી તેલ ઉમેરીને મિક્સ કરી લઈશું. બધા રીંગણમાં આ રીતે મસાલો ભરી લઈશું. કેળાની છાલ ઉતારી કટિંગ કરી લઈશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરી હલાવી લઈશું. એકાદ મિનિટ પછી ભરેલા રીંગણ ઉમેરીશું. 1 મિનિટ માટે ઢાંકી દઈશું. સૃષ્ટિના આ સર્જક પાસેથી એક પીછી લઈને કેટલા કલાકારો બન્યા, જેમ કે પિકાસો, માઇકલ એન્જેલો, હુસેન વગેરે. આ ટેકરીઓ જોઈને મારી અંદર રહેલો બાળ માનસ ટ્રેકિંગ કરવા માટે બેબાકડો થઈ ગયો. ચાલો ઉપર ચડીએ. ત્યારબાદ કેળા ઉમેરીશું. એક કપ જેટલું પાણી ઉમેરીશું. 5 મિનિટ સુધી બફાવા દઈશું. આજે વિશાલ મારી સાથે સિનેમેટોગ્રાફીમાં જોડાયેલ છે અને મનીષા સુનૈનાની મદદમાં છે. ગાજર ઉમેરીશું. ગાજર થોડા બફાય એટલે ટામેટાં ઉમેરીશું.
हमारे जासूस हर कोने में फैले हुए हैं. પાણી જ્યારે શાંત હોય ત્યારે જ ચોખ્ખા પ્રતિબિંબ દેખાય છે. માણસ પણ જ્યારે સ્થિર હોય ત્યારે જ તેનું વ્યક્તિત્વ સુંદરતા પામે છે. ટામેટાં બફાઈ ગયા છે. હવે આપણે મસાલા ઉમેરીશું. 3 ચમચી કુમઠી મરચું પાવડર, 2 ચમચી ધાણા જીરું, 2 ચમચી ઊંધિયા મસાલો. ઊંધિયા મસાલો બજારમાં તૈયાર મળતો હોય છે. 50 ગ્રામ દેશી ગોળ અને 1 ચમચી ગરમ મસાલો ઉમેરી મિક્સ કરી લઈશું. તમારે રસાવાળું ઊંધિયું બનાવવું હોય તો થોડું પાણી ઉમેરવું. લીલું લસણ અને લીલા ધાણા ઉમેરીશું. આપણું ઊંધિયું તૈયાર થઈ ગયું છે. નીચે ઉતારી લઈશું અને મરચાં શેકી લઈશું. દરેક સાંજ આપણી પાસે અનેકો અનુભવ લઈને આથમે છે, જેના થકી બીજે દિવસે એક નવી શુભ સવાર પડે છે. માણસ જ્યારે ઊંચાઈઓને આંબે છે ત્યારે એને પોતાની આંતરિક સમૃદ્ધિના દર્શન થાય છે. ભોજન પ્રસાદ કરતા પહેલા આવા શુદ્ધ વાતાવરણમાં અને આવી સીધી લીટીમાં કેળી હોય તો એક દોડ તો લગાવી જ પડે. ઠંડી ખૂબ વધી રહી છે. હવે ભોજન ઠંડુ પડે એ પહેલાં પ્રસાદી લઈ લઈશું. ઊંધિયામાં આપણે લીલી ચટણી ઉમેરીશું. થોડી બેસનની સેવ અને લીલા ધાણા ઉમેરીશું. તમે આમાં મગફળીનું કાચું તેલ ઉમેરી શકો છો. ઉત્તરાયણ છે તો સાથે ચીક્કી પણ લઈશું. મને ખબર છે તમે કોમેન્ટ કરીને આ સ્થળ કયું છે એ પૂછશો જ. આપ સૌ અમારા પ્રામાણિક અને સંસ્કારી મિત્રો છો, તો અમે કેટલીક શરતો સાથે આ સ્થળનું લોકેશન બતાવીશું. આવા સ્થળોએ જાઓ તો પ્લાસ્ટિકના પડીકા, બોટલ કે એ પ્રકારનો ઇનઓર્ગેનિક કચરો સાથે નહીં લઈ જશો, અથવા પ્રમાણિકતા સાથે એ તમારી સાથે કારમાં લઈ આવશો અને યોગ્ય જગ્યાએ નિકાલ કરશો. ત્યાં વન્ય પ્રકૃતિ છે તો ત્યાં કોઈ બ્લૂટૂથ સ્પીકર વગાડીને કુદરતી હાર્મોનીને ખલેલ પહોંચાડવાનું કામ નહીં કરશો. આ સરોવરમાં મગર છે તો નીચે ઉતરવું નહીં. આવા સ્થળોએ ગુડ વાઇબ્રેશન હોય છે, તો એ વાઇબ્સ બગડે એવા કોઈ કૃત્ય કરશો નહીં. આ સ્થળ તરગોલ ડેમ છે, જે જાંબુઘોડાથી નજીક છે. વડોદરાથી 70 કિલોમીટર જેટલા અંતરે છે. વાયા ડભોઈ થઈને બોડેલીથી 10 કિલોમીટર પહેલાં ડાબી બાજુ સુખી જળાશયનું બોર્ડ આવે છે, ત્યાંથી જઈ શકાય, અથવા હાલોલથી જાંબુઘોડા થઈને જઈ શકાય છે. ધન્યવાદ.